नमस्कार मारा वाला मित्रों, स्वागत करो बधानु। आज आपणे न्यू गुजराती सॉन्ग नी ऊपर ट्रेंडिंग में जो नरेश ठाकर नो सॉन्ग चाली रह्यो छे ते सॉन्ग ऊपर अत्यारे ट्रेंडिंग में रील्स चाली रही है। आ बेनु कम्पोजिशन करी अने आपणे तमने जबरदस्त एक विडियो बनावता शीखवाना छे। फूल प्रोजेक्ट नी अंदर से साव सिंपल रीते मात्र तमे तमारा बे फोटा मूकी आखो विडियो तमारो बनी जशे। ठीक है, विडियो नी अंदर तमने काई पण प्रॉब्लम आवे नीचे कमेंट करजो अथवा टेलिग्राम से त्यां आगे तमे स्क्रीनशॉट से स्क्रीन रेकॉर्डिंग से कोई पण वस्तु मोकली शकशो। फास्ट तमारा जो रिप्लाय जोईए तो टेलिग्राम चेनल नी अंदर आवी जजो अने त्यां आगे तमारो स्क्रीनशॉट से अथवा कमेंट से कर दीजिए, तमे पूरेपूरो रिप्लाय मित्रों मळी जशे। तो मित्रों आजनो जे विडियो छे ते तमने साइड में देखाई रह्यो छे। आ रीतनो विडियो आपणे तमने एक फूल प्रोजेक्ट नी अंदर बनावता शीखवाडवाना छे। आ जे रील्स छे ते इंस्टा नी अंदर बहुत ट्रेंडिंग में चाली रही छे। ठीक है, तो आ जे रील्स छे ते बनाववा माटे तमारे एक प्रोजेक्ट ने एड करवानो रहेशे। प्रोजेक्ट ने तमारे एड करवा माटे तमने एक वेबसाइट नी लिंक डिस्क्रिप्शन में मळी जशे, त्यां तमे क्लिक करशो એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે। ठीक है, तो जो તમારી પાસે ખુલીને આવે છે એટલે ઉપરની સાઈડમાં તમને અહીં આગળ एक नाम लखेलू देखाई रह्યું છે। आज नाम लखेलू આવી રહ્યું છે આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। અહીંયા તમે જેવું ક્લિક કરશો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે। ठीक है, यहाँ ખુલીને આવી જાય ત્યાર પછી તમને અહીંયા જો લખ્યું છે નીચે આ જે સર્ચનું આઇકોન છે આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। આ જે સર્ચનું બોક્સ છે તેના પર તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે એક નાનકડું બોક્સ આવશે। આના ઉપર તમારે ક્લિક કરી અહીંયા એક કોડ લખી દેવાનો છે। कोड से 1088। ठीक है, आ रीते 1088 एटलू लखी तमारे सर्च कर देवुं छे। जेवुं तमे आगे सर्च करशो 1088 એટલે તમારી પાસે એક પોસ્ટ આવશે। એના પોસ્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। આ રીતનો ફોટો નહીં આવે, અલગ ફોટો આવશે। બસ તમારે તેના પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા પછી તમે થોડુંક નીચે જશો એટલે તમને આગળ એક ફૂલ પ્રોજેક્ટ જેવું લખેલું જોવા મળી જશે। ठीक है, તો આ રીતે તમારી પાસે એક ફૂલ પ્રોજેક્ટનું બટન આવશે। આના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ એડ થઈને આવે છે। આપણો પ્રોજેક્ટ એકવાર તમે એડ કરી લેશો એટલે ત્યાં તમને બધું સેટ થયેલું મળશે। બસ તમારે ખાલી બે ઇમેજ સેટ કરવાના છે, જે અત્યારે આપણે તમને બતાવીશું। તમને ખ્યાલ આવી છે કે બે ફોટા તમારે સેન્ડ કરવાનો છે, તમારો આખો વિડીયો બને છે। દરરોજ આપણે આવી રીતે સાવ સરળ સિમ્પલ તે ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો બનાવતા શીખવાડીએ છીએ। જો આપણે બનાવવાની રીત તમને સારી લાગે અને સાવ સરળ સિમ્પલ લાગે તો બસ ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો। તમને દરરોજ નવા વિડીયો ફૂલ પ્રોજેક્ટની અંદર મળતા રહેશે। અને તમારે જો નોટિફિકેશન જોતું હોય તો ચાહે ઘંટીનું આઇકન છે તેને દબાવી દેજો, તમને દરરોજ નોટિફિકેશન મળશે। દરરોજ નવા વિડીયો બનાવતા શીખી શકશો। તો આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ આવી ગયો છે। આને તમારે સેજ ઉપરની તરફ કરી તમે થોડાક નીચે આવશો તમને અહીંયા આગળ બે ઇમેજ દેખાઈ રહ્યા છે। તો આ જે ઇમેજ છે તે બેકગ્રાઉન્ડની અંદર ડબલ ફોટો એડ કરેલો છે। તો હવે તમારે શું કરવાનું છે, આ જે ફોટો છે એના પર ક્લિક કરી દેવાનું છે। ક્લિક કરશો એટલે નીચે આ પ્રમાણે ઓપ્શન આવશે। ઓપ્શનની અંદર તમારે અહીંયા ઓપ્શનમાં જવાનું છે, કલર એન્ડ ફિલનો ઓપ્શન છે એમાં। ત્યાર પછી અહીંયા આગળ તમને ઓપ્શન મળશે નંબર, આ નંબર ઉપર તમારે ક્લિક કરવાનું છે। હવે તમારા ફોટા અહીંયા ઓપન થઈને આવશે। તમારે જે ફોટા પર વિડીયો બનાવવાનો હતો તે ફોટો તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે। ત્યાર પછી પ્લસના આઇકન પર તમારે ક્લિક કરી દેવાનું છે। નીચે તમારું બેકગ્રાઉન્ડ છે તે ફોટો તમારો બદલી અને સેન્ડ થઈને આવી ગયો છે। ત્યાર પછી ઉપર જે છે તે ફોટો તમારે સેન્ડ કરવાનો છે। તો એના માટે તમને જે ઉપરનો ફોટો છે એના પર ક્લિક કરી દેવાનો છે। ત્યાર પછી આ જે કલર અને ફિલનો ઓપ્શન છે આના પર ક્લિક કરી નીચે લાઈન આવી ગઈ છે, આ લાઈન ઉપર તમારે ક્લિક કરવાનું છે। લાઈન ઉપર ક્લિક કર્યા પછી તમારે ત્યાં બીજો ફોટો સિલેક્ટ કરીને લઈ લેવાનો છે। તો આ રીતે બેકગ્રાઉન્ડની અંદર તમારે ડબલ ફોટાની ઇફેક્ટ એડ થઈ ગઈ છે। ત્યાર પછી હવે આ જે વચ્ચે તમને એક બોક્સ દેખાયું છે તેની અંદર તમારે ડબલ ફોટા એડ કરવાના છે। તો આ ડબલ ફોટા એડ કરવા માટે તમારે શું કરવાનું છે, નીચે તમને એક ગ્રુપ મળશે, આ જે ગ્રુપ એન્ડ માર્ક્સ લખેલું છે આના પર તમારે ક્લિક કરવાનું છે। जो તમે એના પર ક્લિક કરશો નીચે તમને ઓપ્શન મળશે એડિટ ગ્રુપનો। જો અહીંયા આગળ તમને દેખાઈ રહ્યો છે એડિટ ગ્રુપનો, આના પર તમારે ક્લિક કરવાનું છે। અહીંયા આગળ તમે ક્લિક કરશો તમને અહીંયા આગળ પાછા બે ઇમેજ છે તે જોવા મળી જશે। તો હવે તમારે શું કરવાનું છે, આ જે ઇમેજ છે આના પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા પછી તમારે નીચે ઓપ્શન છે કલર એન્ડ ફિલનો, એના પર ક્લિક કરી દો। ત્યાર પછી નીચે એક લાઈન આવી ગઈ, લાઈન ઉપર તમારે ક્લિક કરવાનું છે। લાઈન ઉપર તમે જો ક્લિક કરશો અત્યારે જે ઉપરની સાઈડમાં આપણે જે ફોટો બેકગ્રાઉન્ડની અંદર એડ કર્યો હતો તે જ ફોટો આપણે સિલેક્ટ કરીશું અને પ્લસના આઇકન પર ક્લિક કરી દી। તમે અલગ ફોટા પણ યુઝ કરી શકો છો, એવું કોઈ જરૂરી નથી। પછી આ રીતે તમારો ફોટો અહીંયા આગળ સેન્ડ થઈ ગયો છે। ત્યાર પછી નીચેનો જે ફોટો છે એના પર ક્લિક કરી કલર અને ફિલનો જવાનું છે। જે નીચે લાઈન આવી ગઈ છે આ લાઈન ઉપર તમારે ક્લિક કરવાનું છે। લાઈન ઉપર ક્લિક કર્યા પછી તમારે બીજો ફોટો નીચે બેકગ્રાઉન્ડની અંદર તમારે લઈ લેવાનો છે। તો આ રીતે શેડોની ઇફેક્ટ છે વચ્ચે જે આવી રહી છે ઓટોમેટિક એડ થઈ જશે। આ રીતે આપણો ફોટો બની ગયો છે, તમે જોઈ શકો આ રીતનો આખો વિડીયો બની ગયો છે। અહીંથી તમે વિડીયોને પ્લે કરશો તમારો આખો વિડીયો બની અને આવી છે। તો સાવ સરળ સિમ્પલ તમે મારે તમારા બે ફોટા મૂકી તમારો આખો વિડીયો બની જશે। જો આપણે બનાવવાની રીત તમને પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને એક લાઇક કરજો। દરરોજ આવા નવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો। મળશું એક નવા વિડીયોની અંદર મિત્રો। ચાલો જી, ગુડ બાય।